હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું, શ્રાવણ મહિનો ચાલે છે તો વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી બે રીતે આપણે આજે ખીચડી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે સિંગદાણા બટાકાની ખીચડી બનાવીશું, જે એકદમ ટેસ્ટી, ચટપટી અને સાથે કંઈ જ જરૂર નહીં પડે એવી. દહીં છાશ હશે તો ચાલશે, એટલી સરસ આ ખીચડી બને છે. તો સૌથી પહેલાં આપણે એના માટે અત્યારે એક કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જીરુંનો વઘાર કરવાનો છે. 1 ચમચી આપણે જીરું લઈએ છીએ. ત્યાર પછી એની અંદર મીઠા લીમડાના પાન લઈ લઈએ છીએ. હવે એની અંદર 1 તીખું લીલું મરચું, 1 મોટો ટુકડો આદુનો છીણી લીધો છે અને 1 ટામેટાને આ રીતે કટ કરીને લઈ લીધું છે. આ બધી જ વસ્તુ આની અંદર લઈ લેવાની છે. આપણે ફરાળી વાનગી બનાવીએ એની અંદર આદુ, મરચાં, લીમડા આ બધાનો સ્વાદ બહુ જ સરસ લાગતો હોય છે. હવે એમાં અડધી ચમચી આપણે હળદર લઈએ છીએ. આમાંથી જે કોઈ પણ વસ્તુ તમે વ્રતમાં ના ખાતા હોય એ તમારે સ્કીપ કરી દેવાની. ઘણા હળદર ખાય છે, ઘણા નથી ખાતા હોતા. ત્યાર પછી એને સરસ આ ટામેટાં છે એને સાતળવાના છે તેલમાં પહેલાં, અને પછી એને ઢાંકી અને સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અત્યારે. હવે આપણે ઢાંકી દીધું છે અને ટામેટાને ચડી જવા દેશું. 3-1 મિનિટ જેવું થશે. 2 થી 3 મિનિટમાં ટામેટાં છે એ સરસ ચડી જશે. હવે આપણે જે આપણા બાફેલા બટાકા છે જેને બાફી એની સ્કીન કાઢી અને આ રીતના મોટા ટુકડા કરી લીધા છે. એકદમ મેશ નથી કરી દેવાના, અમુક એના મોટા ટુકડા રાખવાના છે, જે આ રીતે મિક્સ કરતાં કરતાં જે ભાંગતા જશું આપણે. અને અમુક ટુકડા નાના. તો એક વખત પહેલાં આ બધું જ સરસ ભાંગતું જવાનું છે અને સરસ મિક્સ કરતું જવાનું છે. બટાકાની આ જે ખીચડી છે સિંગદાણા બટાકાની, એ કુકરમાં ડાયરેક્ટ પણ બનતી હોય છે અને આ રીતે બટાકા બાફીને પણ બનતી હોય છે. તો આપણે આજે બટાકા બાફીને બનાવીએ છીએ. જો તમારે ડાયરેક્ટ કુકરની રેસીપી જોવી હોય તો એ પણ બહુ જ સરસ લાગે છે. મારા મમ્મીના હાથની બહુ સરસ બને છે. એ રીતે જ મેં વિડીયો અગાઉ શેર કર્યો છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. તમે ત્યાં એક વખત ચેક કરી લેજો. હવે તીખાશ માટે એની અંદર 1 નાની ચમચી મરી પાવડર લઈએ છીએ. તીખી આ લાગે તો વધારે સરસ લાગે છે ખાવામાં. અને તીખું લીલું મરચું પણ લીધું છે. અને બટાકા છે એ પચવામાં પણ મરી પાવડરથી ભારે નહીં પડે. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ છીએ. તમે વ્રતમાં જે મીઠું ખાતા હોય એ તમારે લેવાનું છે. હવે આનો સ્વાદ વધારવા માટે ખાટી મીઠી કરીએ છીએ. તો એના માટે મેં અત્યારે 1 ચમચી ખાંડ લીધી છે. તમે સ્કીપ પણ કરી શકો છો જો ના લેવી હોય તો. હવે આની અંદર મેં સિંગદાણાનો ભૂકો કરીને લઈ લીધો છે. મેં એક મોટી વાટકી જેટલા સિંગદાણાને અધકચરો ભૂકો કરી લીધો છે. અને હવે આને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આમાં આ જે ખીચડી છે એ દહીં છાશ સાથે બહુ જ સરસ લાગે છે. ફરાળી ખીચડીની અંદર દહીં અને છાશ હોય એટલે બીજું કંઈ જ જરૂર નહીં પડે. આ રીતે આ સરસ આપણે મિક્સ કરી લીધી છે. અને તમને અત્યારે એવું લાગે કે આપણા બટાકા છે એ થોડા ડ્રાય જેવું લાગે તો ઉપરથી મેં 1-2 ચમચી જેટલું પાણી છાંટી અને એને ઢાંકી અને સરસ મિક્સ થવા દીધું છે, કે જેથી એ એકદમ છૂટી ના બને. થોડી આ રીતે લચકા પડતી આ ખીચડી હશે તો ખાવાની વધારે સરસ મજા આવશે. એટલા માટે મેં પાણી એડ કર્યું છે. જો તમારા બટાકા વધારે બફાઈ ગયા હોય તો તમારે જરૂર નથી. હવે આને સરસ મિક્સ કરી અને આપણી આ ખીચડી છે જો કેટલી મસ્ત દેખાવમાં જ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ એવી
સિંગદાણા બટેકાની આપણી આ ખીચડી છે એ ઓલમોસ્ટ તૈયાર જ થઈ ગઈ છે. ઉપરથી હવે આપણે ખટાશ માટે એમાં લીંબુ નીચોવી દઈએ છીએ. લીંબુ છે એ લાસ્ટમાં ગેસ બંધ કરવા ટાઈમે જ નીચોવાનું. કોઈ પણ ફરાળી વાનગીની અંદર આપણે લસણ ડુંગળી એ બધું નથી ખાતા હોતા, એટલે એ ખાટી મીઠી ને એનો સ્વાદ વધારવા માટે કરીએ તો એ સ્વાદિષ્ટ લાગે છે. હવે ઉપરથી આપણે લીલા ધાણા લઈ લીધા છે, જેનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, એનો સ્વાદ વધારે સરસ લાગશે એટલા માટે. અને એકદમ સરસ એને મિક્સ કરી લઈએ છીએ. તો આપણી આ એક ખીચડી રેડી થઈ ગઈ છે સિંગદાણા બટેકાની. હવે આપણે બીજી આપણી સાબુદાણા બટાકાની ખીચડી બનાવીએ, જે એકદમ સરસ છૂટી મોતીના દાણા જેવી, એક સાબુદાણા છૂટા એવી માર્કેટમાં મળે એ રીતે ફટાફટ બની જાય એવી આપણી સાબુદાણા બટેકાની ખીચડી બનાવીશું. તો એના માટે મેં અત્યારે 1 કપ સાબુદાણાને 2 થી 3 કલાક માટે આખા ડૂબી જાય એટલા પાણીમાં એને પલાળી દીધા હતા. સાબુદાણા નીચે રહેવાના તપેલીમાં, અને એના બધા જ સાબુદાણા ડૂબી જાય એની ઉપર સહેજ જ પાણી આવે, પાણીનું લેવલ એટલું રાખી 2.5 કલાક એને રહેવા દીધા. એટલે આ રીતે ફૂલી અને એકદમ છૂટા છૂટા આપણા આ સાબુદાણા છે એ પલળી ગયા છે. અને આપણે આ રીતે બટેકાને પણ કટ કરીને લઈ લીધા છે. આપણે બટેકા કાચા જ લીધા છે અને આ રીતે નાના ટુકડામાં લીધા છે. આજે આપણે એ રીતે બનાવીશું ને કે એકદમ સરસ એનો સ્વાદ અલગ જ લેવલનો આવશે. જો તમે એક વખત આ રીતે ના બનાવતા હોય ને તો ચોક્કસથી બનાવજો. હવે અત્યારે આપણે એક કઢાઈની અંદર તેલ લીધું છે અને તેલ થોડું આગળ પડતું લીધું છે. 2-2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. પહેલાં એની અંદર આપણે થોડા સિંગદાણાને શેકી લેવાના છે. 1/2 વાટકી જેટલા અત્યારે મેં સિંગદાણા લીધા છે. સિંગદાણાથી આમાં આ ખીચડી સાબુદાણાની છે એની અંદર સિંગદાણાનો ક્રંચ આવશે તો ખાવામાં બહુ જ સરસ લાગશે. આપણા સિંગદાણા છે એ મીડિયમ ફ્લેમ પર શેકી લીધા છે અને આ રીતે એની ઉપરથી સ્કિન ફાટવા લાગે એટલે આપણે એને કાઢી લેવાના છે. જો વધારે અત્યારે આપણે એનો કલર ચેન્જ થવા દઈશું તો એ બળી જશે, કારણ કે એની અંદરની ગરમીથી એમનેમ જ હજી થોડા ડાર્ક થઈ જશે. હવે આપણે એ જ તેલની અંદર વઘાર કરવાનો છે. તો વઘાર માટે પહેલાં આપણે 1 ચમચી જીરું લેવાનું છે. જીરુંથી આ ખીચડીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. ત્યાર પછી આપણે જે આપણા કટ કરેલા બટેટા છે એની અંદરથી બધું જ પાણી નિતારી લેવાનું છે અને બટેકાને આની અંદર લઈ લેવાના છે. બટેટાને આ રીતે નાના ટુકડા જ કરવાના છે, જેથી દરેક આપણે સ્પૂન લઈએ ખીચડીની તો એ દરેક સ્પૂનમાં 1 આવે બટેકા એટલા માટે. અને બટેકાને આ રીતે આપણે તેલમાં સાતળવાના છે. આવું કરવાથી શું ડિફરન્સ આવશે ને એ તમે જોજો એક વખત બનાવીને, કારણ કે આ બટેકા તેલમાં સતળાય એટલે એનું રોસ્ટેડ એટલી સરસ એની ફ્લેવર આવે છે. હવે આ બટેકાને ઢાંકી દીધા છે અને થોડા બ્રાઉન થાય ત્યાં સુધી એને સાતળવાના છે. અને એનો કલર તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ રીતે રોસ્ટેડ એમાં ઇફેક્ટ આવી ગઈ છે. અને આપણા બટેકા છે એ જોઈ લઈએ ચડી પણ સરસ ગયા છે. હવે આપણે આ રીતે વચ્ચે થોડી જગ્યા કરી અને બધા જ બટેકાને સાઈડ પર કરી લેવાના છે. અને એમાં વચ્ચે જે તેલ છે એમાં આપણે મીઠો લીમડો લઈએ છીએ. ત્યાર પછી 1 લીલી મરચું છે અને આદુનો મોટો ટુકડો છે એને છીણીને લીધું છે. આદુનું પ્રમાણ બેવ ખીચડીમાં સરખું રાખવાનું છે થોડુંક. હવે આ રીતે તેલની અંદર આ આદુ મરચાં ને બધું સરસ સાતળવાનું છે થોડીવાર. ત્યાર પછી આપણે બટાકામાં મિક્સ કરી લેવાનું છે.
હવે આપણા જે સાબુદાણા છે પલાળેલા એને એક વખત એકદમ છૂટા કરી લેવાના છે ને ત્યાર પછી આપણે આની અંદર બધા સાબુદાણા છે એ લઈ લેવાના છે. સાબુદાણા છે એ તમારે જોઈ લેવાના. જો એમાં પાણીનું પ્રમાણ પહેલાં વધારે હોય તો બધું નિતારી અને એને એક વખત ખુલ્લા કરી નાખવાના કે છૂટા થઈ જાય. આપણે માપસરનું પાણી લીધું હતું એટલા માટે એ છૂટા જ છે. હવે એમાં 1 ચમચી મરી પાવડર લઈએ છીએ. મરી પાવડરથી એનો સ્વાદ સરસ લાગે છે. ત્યાર પછી 1 ચમચી ખાંડ લઈએ છીએ. 1 ચમચી રેગ્યુલર ચમચી, એટલે અત્યારે મેં નાની ચમચીથી લીધું છે એટલે 2 ચમચી લીધી છે. રેગ્યુલર સાઇઝની 1 ચમચી લેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે અને આને હવે સરસ બટેકાનો જે મસાલો છે એની સાથે સાબુદાણાને મિક્સ કરવાના છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈએ છીએ. એક વખત સાબુદાણાને બધું એડ થાય ત્યાર પછી જ મીઠું એડ કરવાનું. હવે આને સરસ મિક્સ કરી લીધું છે. ત્યાર પછી આપણે આની અંદર ફ્રેશ કાપેલી કોથમીર લઈએ છીએ. તમે આની અંદર લાલ મરચું ખાતા હોય તો એડ કરી શકો છો અને ના ખાતા હોય તો ના એડ કરો તો પણ ચાલે. હવે આની અંદર આપણે લીંબુ લઈ લઈએ છીએ. હવે આપણા જે તળેલા સિંગદાણા છે એ પણ લાસ્ટમાં એડ કરી દઈએ છીએ કે જેથી એ સરસ ક્રન્ચી લાગે. એ ખાતી વખતે લાસ્ટમાં જ એડ કરવાના, પહેલેથી નહીં કરી દેવાના. અને હળવા હાથે આ રીતે આ ખીચડીને સરસ મિક્સ કરી લેવાની છે. હવે આની અંદર આપણે ખાંડ મીઠું બધું સરસ મિક્સ થઈ જાય એટલા માટે એને ઢાંકી અને 1 થી 2 મિનિટ જેવું ચડવા દેવાની છે. આપણે અત્યારે થોડું લાલ મરચું પાવડર એડ કરીએ છીએ. લાલ મરચું પાવડર લાસ્ટમાં એડ કરવાથી એનો સ્વાદ બહુ જ મસ્ત લાગે છે. અને તમે જોઈ શકો છો કે આપણી ખીચડી છે એ એકદમ સરસ છૂટી છૂટી છે. અને જે રીતે માર્કેટમાં મળતી હોય છે એવી તીખી ખાટી મીઠી ચટપટી એવી આ આપણી ફરાળી સાબુદાણાની ખીચડી છે એ પણ તૈયાર થઈ ગઈ છે. તો આ બેવ ખીચડી આપણી રેડી થઈ ગઈ છે. વિડીયો ગમે તો તમે એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો અને વધારેમાં વધારે શેર કરજો. થેન્ક યુ.